બસ આજે એક્સપેક્ટેડ ગ્રાઉન્ડ્સ પર આરબીઆઈ પોલિસીની જાહેરાત થઈ છે. આપણે ચેન્જીસ નહોતા એક્સપેક્ટ કરી રહ્યા હતા અને એ જ બેઝિસ પર આવ્યું છે, સ્ટેટસ કો રહ્યું છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો આરબીઆઈ પોલિસીની? તો આપણે આમ જોવા જઈએ તો એકદમ પરફેક્ટ એક્સપેક્ટેશન પ્રમાણે છે કે આજે જે જનરલી નોન એક્સપેક્ટેશન હતું કે નો ચેન્જ ઇન રેપો રેટ, નો ચેન્જ ઇન સ્ટાન્સ, બટ દેર વોઝ વન મોર એક્સપેક્ટેશન જે કન્સેન્સસ હતું કે ઇટ વિલ બી હોકિશ પોઝ. તો ફ્રોમ ધેટ પર્સપેક્ટિવ થોડું હોકિશ બોલ્યા છે, એક્શન કાંઈ નથી કરી હોકિશ. સો આઈ ટ્રેક ઇટ ધેટ વે કે હોકિશ બોલવું જ પડે. ત્યારના જે રીતના ગ્લોબલ એન્વાયરમેન્ટ છે, તો વી કે નોટ બી જસ્ટ નોટ ડુ એનીથિંગ, અને જો પોઝ કર્યું હોય તો માર્કેટ વિલ રીડ ઇટ અધર વે રાઉન્ડ. તો થોડું હોકિશ બોલ્યા છે. ઓફકોર્સ માર્કેટને એ હોકિશનેસને અલગ ઓલામાં લઈ લીધું છે. સો એટલે તમારે 10-12 બેઝ પોઈન્ટ yield ઉપર છે, કારણ કે એમણે ઓએમઓ સેલ્સની વાત કરી. એટલે લોકો એમ વિચારે છે કે અમુક લોકો એમ વિચારે છે, મારો વિચાર એવો નથી, પણ અમુક લોકો, માર્કેટ અત્યારે એમ વિચારે છે કે એ લોકો ઓએમઓ સેલ્સ કરશે તો ઇન્ટરેસ્ટ રેટ ઉપર જ હશે, ને એના માટે એ લોકોએ ખાસ ઓએમઓ સેલ્સ અનાઉન્સ કર્યું. જો કે હમણાં એમની પ્રેસ કોન્ફરન્સમાં બી એમને બહુ ક્લેરિટીથી કીધું કે ઓએમઓ સેલ્સ જે છે અમારું, it is only for one target, which is for liquidity management. પણ માર્કેટ બિંગ માર્કેટ થોડો વખતમાં આઈ થિંક એ બી સંભાળી લેશે. એબ્સોલ્યુટલી. પણ જે એક એમની જે કન્સર્ન રેઝ કર્યો હતો, ઓફકોર્સ વન પાર્ટ વોઝ ઇન્ફ્લેશન, અને આપણે જોયું છે કે એસ્પેશિયલી જુલાઈમાં આપણે જે ઇન્ફ્લેશન જોયું, અને રાધર એ ફૂડ ઇન્ફ્લેશન છે, જે બેઝિક ઇન્ફ્લેશન છે, એ આપણે વધતા જોયું. ને હજી પણ ત્યાં પણ આપણે ગ્રેન્સ એન્ડ ગ્રેન્યુઅલ્સમાં હજી પણ આપણે ઇન્ફ્લેશન જોઈ રહ્યા છીએ. મે બી વેજીટેબલ્સમાં ઓછું થઈ ગયું છે, પણ હી હેઝ મેન્ટેન દેટ ઇન્ફ્લેશન ટાર્ગેટ્સ ઓલ્સો. કઈ રીતના તમે ઇન્ફ્લેશન પોઈન્ટ ઓફ વ્યૂ જે એમને સ્ટેટમેન્ટ આપ્યા, એમને કઈ રીતના જોઈ રહ્યા છો? તો આઈ થિંક અત્યારે તો જો એક થોડુંક એમને ગ્રાફિક ડ્રોપનું બી કીધું કે થોડું વીક છે, એને ફૂડ ને એમાં કદાચ ફરક પડી જાય કે ઇન્ફ્લેશનમાં, પણ એમ લોકોએ સ્ટેટસ એ જ રાખ્યું છે, ચેન્જ નથી કર્યો ફોરકાસ્ટ. આજે બે ચીજ છે. આજે ફૂડ ઇન્ફ્લેશન, ઓફકોર્સ આરબીઆઈ હેઝ ડન અ વેરી ગુડ જોબ, but we should not forget government is also doing a pretty good job, right? So it is બેવ જણાનું joint effort, and they have been able to manage food inflation. આજે છેલ્લા 4-5 વર્ષમાં તમે જુઓ તો યસ, ઇન બિટવીન સ્પાઇક આવી જાય, પણ વેજીટેબલ્સમાં તમે કંઈક બહુ ખરી ન શકો. પણ હવે ગ્રેન ને પલ્સીસમાં જે છે, તો એ લોકો they manage it through effectively, very quickly doing something on import or export as required. So government is also proactively working. અને અત્યારે જે છે ઇન્ફ્લેશન વેજીટેબલ્સ ને ફ્રૂટનું, આઈ થિંક દેટ ઇઝ અંડર કંટ્રોલ. થોડું ઘણું સિરિયલ ને પલ્સીસ પર છે. સિરિયલ ને પલ્સીસ હંમેશા ગવર્મેન્ટ, એટલીસ્ટ લાસ્ટ 4 વર્ષનો એક્સપિરિયન્સ છે આપણને, કે એ લોકો બહુ પ્રોએક્ટિવલી મેનેજ કરે છે. તો એટલે એટલો ચિંતાજનક નથી, પણ ઓફકોર્સ એટલા માટે એ લોકોએ સ્ટાન્સ બી, ફોરકાસ્ટ બી સેમ રાખ્યો છે. So from that perspective, I would not take that much differently. I think forecast જે રીતના છે, I think second next quarter માં કે we will definitely see the impact of inflation lowering. So and again 25 first quarter also they have maintained at 5.2%. So that way it is looking very comfortable. Of course oil 120 ની ઉપર વયું જાય તો nobody knows કે વર્લ્ડમાં શું થઈ શકે. હમણાં તો લાગે છે કે ઓઇલના થોડા પ્રાઇસીસ આપણે કુલ ડાઉન થતા જોઈ રહ્યા છે. જોઈ રહ્યું કે આગળ શું થાય છે. પણ કમિંગ બેક ટુ ઇન્ફ્લેશન, એમને કહ્યું કે કોર ઇન્ફ્લેશનની કોર સેક્ટરના આપણે આવતા હમણાં ડેટાઝ આવતા જોયા થોડા દિવસ પહેલાં, એક પ્લસ પોઈન્ટ છે ને, જે એક ઇટ્સ અ ગુડ સાઇન. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ કોર સેક્ટરના ડેટાઝ એક ઘણું મોટું મહત્વ ધરાવે છે. No, so core એ લોકોએ બી કીધું કે કોર ઇન્ફ્લેશન ઇઝ ગોઈંગ એઝ પર ધેર ટ્રેજેક્ટરી. એ નીચું બી છે અને એઝ પર ઇઝ મોર ટુવર્ડ્સ ધેર ટાર્ગેટ. સો દેટ ઇઝ ઓકે. આપણે લાસ્ટ 1-2 મહિનામાં ફ્રૂટ્સ એન્ડ બેઝિકલી ફૂડ્સમાં, પર્ટિક્યુલરલી ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં ઇમ્પેક્ટ આવેલો, વિચ દે આર હોપિંગ કે સપ્ટેમ્બર, ગવર્નર એમની સ્પીચમાં બી કીધું કે સપ્ટેમ્બરમાં દે આર એક્સપેક્ટિંગ ઇટ ટુ બી લોઅર, એન્ડ મે બી ઓક્ટોબરમાં ફર્ધર લોઅર થઈ જશે. તો I think if once that is controlled,
looks perfectly fine. We are in the trajectory. So I think આપણા દેશમાં પ્રોબ્લેમ અત્યારે એટલો નથી જે બીજા બધા એડવાન્સ ઇકોનોમીમાં છે ઓન ઇન્ફ્લેશન. જે બીજો રાઇટલી એમનો જે કન્સર્ન જે હતો સર, એ હતો પર્સનલ લોન્સ જે ઓફટેક વધી રહી છે ને આપણે જોઈ રહ્યા છે ઓલ ધ બધાના ખર્ચા આફ્ટર કોવિડ એવરીબડી વોન્ટ્સ ટુ સ્પેન્ડ ફોર એવરીથિંગ, અને ઇન દેટ દે ડોન્ટ માઇન્ડ ટેકિંગ ધ લોન્સ, અને એ કંટ્રોલની બહાર ન જવું જોઈએ, પણ એક એમને કન્સર્ન રેઝ કર્યો છે. કઈ રીતના તમે આ આસ્પેક્ટને જોઈ રહ્યા છો, અને સપોઝ કંટ્રોલની બહાર જાય છે તો ઇટ કેન સ્પોઇલ આપણું જે સિસ્ટમ જે ફાઇનાન્શિયલ સિસ્ટમ છે? તે આઈ થિંક એ લોકોએ અત્યારના પીપલ આર, કારણ કે જે ગ્લોબલ એન્વાયરમેન્ટ છે, આપણે ઇન્ટરેસ્ટ રેટને નેગેટિવ છે, એટલે એવરીથિંગ માર્કેટ ટેક્સ એના પર્સપેક્ટિવ કે એ લોકો હમણાં શોર્ટ ટર્મ લિક્વિડિટી બી ટાઈટ રાખે છે સો દેટ કે યુએસ રીલ ઉપર છે. પણ મારા હિસાબે એમને આઈ થિંક વી આર લુકિંગ એટ અવર ઓનલી ડોમેસ્ટિક થિંગ, અને એમના ક્યાંક સ્ટેટમેન્ટમાં ઇન બિટવીન ઓલ્સો હી હેડ સેડ કે આજે લિક્વિડિટી વધારે હોય તો દેન તમારે લેન્ડિંગ થોડું રિલેક્સ લેન્ડિંગ થઈ જાય. અને અત્યારે શું છે કે તમારી લાર્જ કોર્પોરેટ લોન એટલી પિકઅપ નથી થતી, અને જે વધારે લોન પિકઅપ થાય છે એ પર્સનલ લોનમાં થાય છે. અને જો લિક્વિડિટી બહુ હોય સિસ્ટમમાં તો દેન લેન્ડર્સનું થોડું જે કહે ને ડ્યુ ડિલિજન્સ થોડું કમ થઈ જાય. તો આઈ થિંક હી ઇઝ જસ્ટ વોર્નિંગ ઓન ધેટ કે અત્યારના ઇફ યુ લુક એટ લોનમાં મેક્સિમમ ગ્રોથ જે છે એ તમારે પર્સનલ લોનમાં છે. તો ઇઝ જસ્ટ કોશનિંગ ધ લેન્ડર્સ કે થોડું બી કેરફુલ, બી વિજિલન્ટ, અને એ લોકોનું બી નજર રહેશે. કારણ કે અને એટલા માટે જ આઈ થિંક એ લોકો જે લિક્વિડિટી થોડી જે સ્ક્વીઝ કરવાની કોશિશ કરે છે, ઇટ્સ મેઇનલી કમિંગ ફ્રોમ દેટ. એબ્સોલ્યુટલી. એક આપણે જે જીડીપીનો ગ્રોથ ટ્રેન્ડ છે એ એમને એક પોઝિટિવ રાખ્યો છે, અને અહીંયા કોઈ ચેન્જીસ નથી કર્યા, અને કહી રહ્યા છે કે જે રીતના અહીંયા મેન્યુફેક્ચરિંગ હોય કે જે રીતના પણ આપણે મેક ઇન ઇન્ડિયા હોય, અને ઘણા બધા કંપનીઝ અહીંયા આવી બી રહી છે, અને એક ઘણો બધો આપણને યુરોપ +1, ચાઇના +1નો બી થોડો બેનિફિટ મળતો દેખાઈ રહ્યો છે. જીડીપી પર સે તમને શું લાગે છે કે જે અનુમાન ચેન્જ નથી કર્યા આપણે મીટ કરી શકીશું? કઈ રીતના તમને ટ્રેજેક્ટરી લાગી રહી છે? So I would like to go with RBI. Of course, most of the economists જે છે બધાનું અનુમાન આમથી 50 થી 90 બેઝિસ પોઈન્ટ RBI ના જીડીપી ગ્રોથથી છે. પણ I would still believe, કારણ કે એટલીસ્ટ આપણને તો જે મોમેન્ટમ મને દેખાય છે, I think we will be able to achieve that. But yeah, majority of economists, I'm not saying all, but majority of economists are projecting 50 to 90 basis point lower than what RBI is projected in GDP growth. એબ્સોલ્યુટલી. સાથે તમે બિગિનિંગમાં જ ઓએમઓઝને મેન્શન કર્યા, અને ગવર્નર સાહેબે પણ મેન્શન કર્યું, અને આપણે પાછલા દિવસોમાં જોઈ રહ્યા છીએ કે ક્વાયટલી સાયલેન્ટલી આપણે થોડું એક્ટિવિટીઝ પણ ત્યાં જોઈ છે. કઈ રીતના આપણે રીડ કરવું જોઈએ? અને એક તમે કહ્યું, ઓફકોર્સ એમને કહ્યું કે એક લિક્વિડિટી પર સે પોઈન્ટ ઓફ વ્યૂ પણ આ એક સેલ જોઈ શકીએ છીએ, જે ગવર્નરે પણ કહ્યું. બીજો કોઈ આસ્પેક્ટ તમે અહીંયા જોઈ રહ્યા છો? તો જેમ આપણે 2-3 વર્ષ પહેલા, મને એક્ઝેક્ટ એટલે જે ટાઈમિંગ વાઇઝ 2-3 વર્ષ પહેલા જે એમને કેલેન્ડર એનાઉન્સ કરેલું ટુ પમ્પ ઇન લિક્વિડિટી, રાઈટ? સિમિલરલી અત્યારે જે એક્સપેક્ટેશન છે કે લિક્વિડિટી વિલ બી એબન્ડન્ટ. ઓફકોર્સ ફેસ્ટિવ સિઝનમાં છે, પ્લસ તમારે ઇલેક્શન છે તો કેશ વિડ્રોલ આવશે, તો એ બી એ લોકો જોશે. એટલા માટે એમને જે સ્ટેટમેન્ટમાં કીધું છે કે હા, સપોઝ આ બે વિડ્રોલ ન આવે તો લિક્વિડિટી જરા વધારે પડતી સિસ્ટમમાં થઈ જાય છે એમના કમ્ફર્ટના હિસાબે, કરંટ કમ્ફર્ટના હિસાબે. તો એના માટે અત્યારના તમને ખાલી હિન્ટ કીધી કે ભાઈ ગોઈંગ ફોરવર્ડ જેવું જ્યારે અમને લાગશે લિક્વિડિટીનું, ત્યારે અમે ઓએમઓ સેલ્સ એનાઉન્સ કરશું. સો એમાં કંઈ ખોટું નથી. ઇટ ઇઝ જસ્ટ હેડ્સ અપ વોર્નિંગ, હેડ્સ અપ થિંગ પીપલ હેવ બીન ગિવિંગ. આજે તમે પોલિસી પહેલા અમુક ચેનલોમાં અને અમુક મીડિયામાં તમે જુઓ તો લોકો પાછું ICRR વધારવાની વાત કરતા હતા, આઉટસાઇડ પોસિબિલિટી. એટલે એના કરતાં તો આ બેટર છે ને. જી, સાચી વાત કહી તમે. સાથે જે આપણે સમાચાર આવતા જોયા કે ઇન્ડિયન બોન્ડ માર્કેટને વિશે વાત કરવી હતી, કે ઇન્ડિયન બોન્ડ હવે ઇન્ક્લુડ થશે JP મોર્ગન ઇન્ડેક્સમાં. કઈ રીતના તમે જોઈ રહ્યા છો ઇન્ડિયાનું એક્સપોઝર વર્લ્ડ વાઇડમાં?
ના, સો ડેફિનેટલી સી આજે જેપી મોર્ગનને એમને બોન્ડ ઇન્ડેક્સ જે ફોલો કરે છે એનું જે અત્યારે રફલી થાય છે દેટ 10% વર્ક્સ આઉટ ટુ $21 બિલિયન. નોર્મલી શું છે, એક્ટિવ પેસિવ છે પ્લસ તમારા ડાયનામિક જે છે એ બધા આવે તો ધ રેશિયો ઇઝ નોટ 1:1, ઇઝ નોર્મલી 1:1.5 to maybe 2 times or so. So at least 31 billion, 30 થી $35 billion just on this index we expect to come next year. Of course, ત્યારે બી આવી ગયા હોત unless જો US yield જો જરા કમ્ફર્ટેબલ હોત, અનસર્ટિનિટી ત્યાં ન હોત, થોડું 1.5% yield નીચે હોત ઓર ફ્લેટિશ હોત તો એ અત્યારે બી આવી ગયા હોત. પણ અત્યારે ત્યાં અનસર્ટિનિટી ચાલે છે તો એના હિસાબે પ્લસ એઝ યુ ગો વિલ ગો ટુવર્ડ્સ ડિસેમ્બર યર એન્ડ તો આઈ થિંક જાન્યુઆરી ફેબ્રુઆરીથી આ પૈસા આવવાનું ચાલુ થશે. અને જે પેસિવ લોકો જે ફોલો કરે છે એ લોકોનો તો ઓફકોર્સ ડેટ ઇઝ 1 જૂન, પણ એ પહેલા બધી જ ટાઈપના ઇન્વેસ્ટરો આવી જશે. સો $30-35 બિલિયન ખાલી આના હિસાબે જ આવી જશે, $31 બિલિયન. પ્લસ અત્યારના બીજે આ બે ઇન્ડેક્સની વાત ચાલી રહી છે, બ્લુમબર્ગ બાર્કલેસ ઇન્ડેક્સની બી વાત ચાલી રહી છે ને એ બી આવી જાય. જો ગ્લોબલ બોન્ડ ઇન્ડેક્સમાં ઓફકોર્સ વેટેજ ઇઝ નોટ ગોઈંગ ટુ બી 10%, it will be less than 1%, but then એનું AUM is very large, so that also can add up to another $15-20 billion. So એટલે next year flow from debt FPIs would be pretty good. અત્યારની જે કરંટ સિચ્યુએશન છે જયેશભાઈ, આપણે જોયું કે બોન્ડ યર્સ 30 યર્સના આપણે જોયા, યુએસમાં કેટલા ઓન ધ રૂફ હાઈ આપણે જોયા. કઈ રીતના આ સિનારીઓ અત્યારના ઇમર્જિંગ માર્કેટ્સ લાઇક ઇન્ડિયાને અફેક્ટ કરી શકે છે અને કઈ રીતે અફેક્ટ કરી શકે છે? તો ઓફકોર્સ બે ચીજ છે. એક તો માર્કેટ જે વિચારે છે, માર્કેટ અત્યારે એમ વિચારે છે કે ભાઈ આપણે યુએસ ઇન્ડિયન ઇન્ટરેસ્ટ રેટ ડિફરન્શિયલ નેરો કરવો જોઈએ ને તો કરન્સીને ઇમ્પેક્ટ થઈ જશે અને ઓલ દેટ સ્ટફ. આઈ થિંક આપણા ફ્લોઝ અપાર્ટ ફ્રોમ એફપીઆઈ બાકી બધા ફ્લોઝ રિઝનેબલી સોલિડ છે, રિઝર્વ સોલિડ છે અને આઈ ડોન્ટ થિંક કે બહુ કરન્સી આપણી ઇમ્પેક્ટ થશે નેક્સ્ટ યર. આજે યુએસમાં જે ચાલી રહ્યું છે એના હિસાબે તમારે ઇમર્જિંગ માર્કેટમાં મે બી એક્વિટી ફ્લો કેન સ્લો ડાઉન. આઈ એમ નોટ સેઇંગ વિલ સ્લો ડાઉન, કેન સ્લો ડાઉન. બટ આપણે માટે તો અત્યારના તો હમણાં બીકોઝ ઓફ ધ ઇવન આપણે કંઈ એક્સ્ટ્રા ન આવે બટ ધ ટ્રેકર જે છે એ તો $20-25 બિલિયન તમારા નેક્સ્ટ યર આવવાના જ છે. સો that perspective I would not worry too much on કે ફ્લોઝ આવશે નહીં આવે. ઓફકોર્સ મારા હિસાબે તો ફ્લોઝ વિલ કન્ટિન્યુ, બટ સપોઝ નહીં બી આવ્યા ઇક્વિટીના ફ્લો, આઈ એમ જસ્ટ સેઇંગ સપોઝિંગ બીકોઝ ઓફ ધ યુએસ રેટ્સ રાઈટ, નહીં આવ્યા ઇન્ડિયામાં કે ઇમર્જિંગ માર્કેટમાં, એ તો એટલીસ્ટ તમારે ઇન્ડેક્સ ઇન્ક્લુઝન થઈ રહ્યું છે. કારણ કે સી ધીસ ઇઝ વન ટાઈમ ફ્લો વિચ વિલ કમ. પછી એના પછી તો શું છે કે વન્સ either the EOM goes up or તમારે પ્લસ માઇનસ પોઝિટિવ નેગેટિવ વ્યૂ હોય તો એ પ્રમાણે થોડું ચાલશે. પણ એક ટાઈમ જે 10% ભરવાના છે લોકોને ટુ 10%નું વેટેજ એડ કરવાનું છે, એ દેટ વન ટાઈમ ફ્લો વિલ કમ નેક્સ્ટ યર. સેકન્ડલી જે મારે તમને સવાલ પૂછવો હતો એ છે કે જે ગ્લોબલ સિચ્યુએશન એસ્પેશિયલી આપણે યુએસની ઇકોનોમીની કન્ડિશન જોઈ રહ્યા છીએ, જે રીતે ફેડ અત્યારના ટેકલ કરી રહ્યું છે, ઓફકોર્સ હમણાં લાગે છે કે મે બી અત્યારના રેટ હાઇક કદાચ ત્યાં નહીં આવે, આપણે અર્લી 24માં કદાચ આવશે, વી ડોન્ટ નો. કઈ રીતના તમે જોઈ રહ્યા છો એ ગ્લોબલ ઇફેક્ટ ભારતની ઇન્ટરેસ્ટ રેટ્સને કઈ રીતના ચેન્જ કરી શકે છે? બિકોઝ કમ્પેર ટુ ધેર ઇકોનોમી, ધેર નંબર્સ વી આર બેટર ઓફ અહીંયા, પણ ઓફકોર્સ વી કાન્ટ ડુ ટુ મચ ઓફ મિસમેચ વિથ ધ વર્લ્ડ માર્કેટ્સ. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? તો એટલા માટે મેં જે કીધું મિસમેચમાં ત્યાં યીલ્ડ ઉપર હોય તો પછી નેચરલી એક્વિટી ઇન્વેસ્ટમેન્ટ ઓછું થાય, તો એક્વિટી ઇન્વેસ્ટમેન્ટ ઓછું થાય તો આપણે ઇન્ડિયામાં એક્વિટી ફ્લો ઓછો આવે. પણ આપણા માટે સિલ્વર લાઇનિંગ છે કે ઇન્ડેક્સ ઇન્ક્લુઝન છે તો એ ફ્લો આવશે. અને બીજું એક જે જનરલ પરસેપ્શન જે છે લોકોનું, ઓફકોર્સ હું ઘણીવાર માર્કેટ બિંગ માર્કેટ, સો યુ હેવ ટુ બી વિથ માર્કેટ, પણ અત્યારે શું છે લોકોનું એક પરસેપ્શન છે આપણો યુએસ ને ઇન્ડિયાનો ઇન્ટરેસ્ટ રેટ ડિફરન્શિયલ નેરો થઈ ગયો. એટલે હું ઘણીવાર કહું છું, ઘણા ટ્રેડરોને બી કહું છું કે ભાઈ 2005 થી 2007માં ધ ડિફરન્શિયલ વોઝ ઓનલી 58 બેઝિસ પોઈન્ટ, આપણે અત્યારે 250 બેઝિસ પોઈન્ટ પર છે. તમે શું કામ ચિંતા કરો છો?